वंदे मातरम स्टूडेंट्स, आपणे जोता हता एकम नंबर 12 मीठी वाणी। चलो कोण कहेशे मने आपणे एना अंदर शू शू जोई गया हता? चलो विचारो बधा पोताना मगजमा। यस, मीठी वाणी नी अंदर आपणे बहुज बधी वस्तुओ जोई गया हता। एना अंदर पहला आपणे एक्जाम्पल जोयुं हतुं के मीठी वाणी कोनी होय, के कोयल कूकू बोले तो एनो अवाज आपणने मीठो लागे तो आपणे सांभळवानुं गमे, पण कागडानो कर्कश काका अवाज आपणने सांभळवानुं गमे नहीं। तो एना परथी शुं खबर पड़े कि कोयलनी वाणी मीठी छे एटले आपणने ए आकर्षी शके छे। तो माणसे पण जो मीठी वाणीनो उपयोग करे तो ते बधाने आकर्षी शके छे, बराबर। पछी आपणे जोयुं हतुं के जे व्यक्ति बधा साथे झगड़ा करतुं होय अने मीठी वाणीमां वात नहीं करतुं होय तो बधा तेने शुं करवा लागे छे, नफरत करवा लागे छे, एने पसंद करता नथी, एवा लोकोने बधा पसंद करता नथी। एटले आपणे बधा साथे केवी रीते रहेवुं जोईए? प्रेमपूर्वक रहेवुं जोईए। अने बीजी एक महत्वनी वात जोईए थी आपणे, के आपणे कोईने पण अपशब्द कहेवो जोईए नहीं, कारण के अपशब्दने महापाप गणवामां आवेल छे। अपशब्द बोलवो ते महापाप समान छे, एटले अपशब्द क्यारे पण बोलवो जोईए नहीं। अने त्रीजी वात थई हती के कठोर वाणी छे ते मात्र तमने ज नहीं परंतु जेने कहो छो तेने ज नहीं परंतु तमने पण ते हानि पहोंचाड़े छे, तमारा मनने पण अशांत करी नाखे छे। तमे जेने कीधुं होय तेने तो तेना मगजने तो अशांत करे छे, पण साथे साथे तमारा मनने पण ते अशांत करी नाखे छे। एटले के हमेशा मीठी वाणी बोलवी जोईए। अने लास्टमां आपणे जोयुं हतुं के मीठी वाणीनी प्राणीओ पर ने जीवजंतुओ पर असर, કે મીઠી વાણીથી પ્રાણીઓ અને જીવજંતુનો પણ આપણે પોતાના વશમાં કરી શકીએ છીએ, બરાબર। હવે આજે આપણે જોઈશું આગળ। બાળકો, આપ પણ કઠોર વાણીમાં વાત કરશો તો સમાજ તમારો આદર નહીં કરે। મીઠી વાણીમાં વાત કરવાની આદત આપણે ઘરેથી જ પાડવી જોઈએ। શું કહે છે વાર્તા દ્વારા આપણને શું કહેવામાં આવે છે? કે જો તમે પણ કઠોર વાણીમાં વાત કરશો, ગુસ્સામાં વાત કરશો, બીજાને દુઃખ પહોંચાડે એવી ભાષામાં વાત કરશો તો સમાજ તમારો આદર કરશે નહીં। એટલે કે સમાજ તમારો આદર કરશે નહીં, એટલે કે તમારું કોઈ ફ્રેન્ડનું ગ્રુપ હોય એના અંદર તમારે એક રમત રમવી છે પણ બીજા બધાએ બીજી રમત બન રમવી છે તો તમે ગુસ્સામાં કહો નહીં ચલો આજ રમવાના, નહીં તો મેં નહીં રમવાનું એમ કરીને ગુસ્સામાં જતા રહો તો તમને રમવાની પણ મજા આવે નહીં, તમારે બેસી રહેવું પડે અને પેલા બીજા બધા મસ્ત રીતે રમે। પરંતુ તમે એ લોકો જોડે શાંતિથી વાત કરી હોતે કે ચાલો તમારી ઈચ્છા છે તો આપણે આ રમી લઈએ પણ થોડી વાર પછી આ મારી વાળી રમત પણ આપણે રમીશું, એવું કરો તો તમારું માન પણ જળવાઈ રહે અને તમારી ઈચ્છા પણ પૂરી થઈ જાય। એટલે મીઠી વાણીમાં વાત કરશો તો સમાજ તમારો આદર કરશે। તમે બધા જોડે સરસ રીતે વાત કરતા હોય તો બધા ભેગા થશે ને ફ્રેન્ડ લોકો તો સૌથી પહેલા તમને બોલાવવા માટે આવશે કે ચાલ આને બોલાવી આવીએ પછી આપણે રમવાની શરૂઆત કરીએ। તમારા ઘરની અંદર પણ તમારું માન વધશે, તમે શાંતિથી વાત કરતા હશો તો દરેક વસ્તુ તમને પૂછી પૂછીને કરવામાં આવશે, દરેક વસ્તુ તમને જાણ કરવામાં આવશે, બરાબર। મીઠી વાણીમાં વાત કરવાની આદત આપણે ઘરેથી જ પાડવી જોઈએ। અત્યાર સુધી આપણે વાત કરીએ તમારા ફ્રેન્ડ સર્કલની, બરાબર। હવે કહેવામાં આવેલું છે કે મીઠી વાણીમાં બોલવું તો છે, આટલો પાઠ જોઈ ગયા પછી તમને એટલું તો ખબર પડી ગયું છે કે મીઠી વાણીમાં બોલવું જરૂરી છે અને તમે નક્કી પણ કરી લીધું હશે કે હા હવે તો મારે આવી જ ભાષા વાપરવી છે, જો આના આટલા બધા ફાયદા હોય તો મારે આ વસ્તુને અપ્લાય કરવી જોઈએ। તો અપ્લાય કરવાની શરૂઆત ક્યાંથી કરવી જોઈએ? સૌ પ્રથમ આપણે આપણા ઘરેથી જ તેની શરૂઆત કરવી જોઈએ, બરાબર। તમે એવું કરો કે ચલો બાર બધા સાથે સારી રીતે વાત કરું ને ઘરે આવીને મમ્મી ને પપ્પા ને ભાઈ બહેન સાથે ગમે તેમ વાત કરું તો ચાલશે? નહીં ચાલશે। તમારે તે આદતની શરૂઆત પાડવાની શરૂઆત ઘરમાંથી જ કરવી પડશે। મીઠી વાત વાણીમાં વાત કરવાની શરૂઆત સૌ પ્રથમ ઘરેથી જ કરવી પડશે। આપણા માતા પિતા ભાઈ બહેન સાથે ક્યારેક કડવી કે તોછડી ભાષામાં આપણે વાત કરવી જોઈએ નહીં। જો શું દર્શાવવામાં આવેલ છે કે તમે તમારા માતા પિતા અને અથવા મોટા ભાઈ બહેન હોય તો ક્યારે તમને કોઈ વસ્તુ નહીં કરવા માટે ફોર્સ કરતા હોય, કાં તો કોઈ વસ્તુ કરવા માટે ભણવા માટે ફોર્સ કરતા હોય, અથવા તો કોઈ વસ્તુ નહીં કરવા માટે કે રાત્રે આટલા વાગે સાયકલ ચલાવીને બહાર નહીં જવાનું અથવા તો આ જગ્યાથી એની વધારે આગળ નહીં જવાનું, આ વસ્તુ અત્યારે નહીં ખાવાની, બરાબર। એવી કોઈ વસ્તુ માટે તમારા પર
બંદિશ લગાવતા હોય, રોકટોક કરતા હોય, તો તમે ક્યારે ગુસ્સામાં એમને અપમાનિત કરી દેતા હોય છો? તું તો મને હંમેશા ના જ પાડે છે, જા તારી વાત નહીં માનું. એવું ઘણી વાર તમે માતા પિતા સાથે, ભાઈ બહેન સાથે તોછડીમાં વાત કરી લેતા હોય છે, પરંતુ આપણે તેવું કરવું જોઈએ નહીં. તેમના આપણા પર ઘણા ઉપકારો છે. તમને એક બાર રમવા જવાની ના પાડે અથવા તો લેસન કરવા માટે ફોર્સ કરે, તો તમે તમારા માતા પિતાને ગમે તે ભાષામાં વાત કરી નાખો, પરંતુ એવું કરવું જોઈએ નહીં. માતા પિતાના આપણા પર બહુ જ બધા ઉપકારો છે. એમને આપણને જન્મ આપેલો છે, આપણે નાનાથી આપણને મોટા કરેલા છે. આપણી દરેક જરૂરિયાતો બને એટલી, શક્ય બને એટલી પૂરી કરવાની એ લોકો પ્રયત્ન કરે છે. આપણને ખુશ રાખવાની કોશિશ કરે છે. આપણને સારી લાઈફ આપવા માટે આપણા માતા પિતા કામ કરે છે. બરાબર, આપણા પર આપણને સારી લાઈફ, આપણને ખુશી, બરાબર, આપણને આપવા માટે તેઓ ઘણા બધા કાર્યો આપણા માટે કરે છે. ઘણી વાર તો એ લોકો એમની ખુશીને પણ જતી કરીને આપણી જરૂરિયાતો પૂરી કરતા હોય છે. એટલે એમના પર, આપણા પર એમના ઘણા બધા ઉપકારો હોય, ઉપકારો છે. તેથી આપણે એમની સાથે તોછડી ભાષામાં વાત કરવી જોઈએ નહીં. તે કષ્ટ સહન કરીને આપણું પાલન પોષણ કરે છે. કષ્ટનો અર્થ થાય છે દુઃખ, પેઇન. એટલે માતા પિતા બહુ બધું કષ્ટ સહન કરીને આપણું પાલન પોષણ કરે છે. કષ્ટ માતા પિતા, દાખલા તરીકે તમને જન્મ આપ્યો હશે ત્યારે તમારી માતાએ જે કષ્ટ સહન કરેલું છે તેને તમે ક્યારે પણ નહીં સમજી શકશો. બરાબર, ત્યાર પછી તમે નાનપણથી તમને મોટા કરવા માટે માતાએ જે જે તકલીફો સહન કરી હશે તેને પણ તમે ક્યારે સમજી શકશો નહીં. ત્યાર પછી તમે જેમ જેમ મોટા થતા જાઓ, તમારી દરેક નાની નાની જરૂરિયાતો, તમારો ભણવાનો ખર્ચો, બરાબર, તમારો કપડાનો, તમારા બધા તહેવારો ઉજવવા માટેના જે ખર્ચા હોય તે બધા જ ખર્ચાઓ માતા પિતા કેવી રીતે પૂરા કરતા હોય તેને તમે ક્યારે પણ સમજી શકશો નહીં. એટલે કે એમનું પાલન, આપણું પાલન પોષણ કરવા માટે તે લોકો હજાર કષ્ટ સહન કરતા હોય છે. એટલે એમના આપણા પર એટલા બધા ઉપકારો છે કે આપણે ભૂલે ચૂકે પણ તેમની સાથે તોછડી ભાષામાં એમનું અપમાન થાય તે રીતે ક્યારે પણ વાત કરવી જોઈએ નહીં. બરાબર, તો અહીંયા સંપૂર્ણ પાઠનું સમજૂતી પૂરી થાય છે. આશા રાખું છું કે આ પાઠ ઉપરથી તમને એટલું તો સમજ પડી હશે કે મારે કોઈની સાથે ગુસ્સાથી વાત કરવાની નહીં, માતા પિતાને અપમાનિત કરવાના નહીં. બરાબર, એટલી આશા રાખી શકું તમે પૂરી કરશો ને. ઓકે, ચલો હવે આપણે જોઈએ તેના શબ્દાર્થ. મોટાભાગના શબ્દાર્થ તો હું ચેપ્ટર ભણાવતા તમને બતાવી ગઈ છું, તો પણ હજી એકવાર એને જોઈ લઈએ. શબ્દાર્થ, જેનો અર્થ થાય છે શબ્દના અર્થ. બરાબર, તો શબ્દના અર્થ બે રીતે આપેલા છે, એકવાર ગુજરાતીમાં અને એકવાર ઇંગ્લિશમાં. તમારે આ શબ્દના અર્થ દરેક ચેપ્ટરના શબ્દાર્થ નોટબુકની અંદર લખવાના રહેશે. તેનું સ્વાધ્યાય તો તમે લખો છો, પણ સ્વાધ્યાયની સાથે સાથે ચેપ્ટરનું ટાઇટલ, ટાઇટલ માર્યા પછી તેના શબ્દાર્થ, અને ત્યારબાદ તેની એક્સરસાઇઝ શરૂ કરવાની રહેશે. બરાબર, સેકન્ડ સ્ટેન્ડર્ડમાં પણ તમે આ રીતે કરતા હતા એટલે તમને ખ્યાલ જ છે. પહેલો શબ્દ છે વાણી. તો વાણી શબ્દનો અર્થ થાય છે બોલવું, તે આપણે જે બોલીએ તેને કહેવામાં આવે વાણી, અને વચન પણ કહી શકાય. બરાબર, જેને ઇંગ્લિશમાં કહે છે સ્પીચ, SPEECH, સ્પીચ. ત્યારબાદનો શબ્દ છે મુગ્ધ. બરાબર, જોઈ ગયા ને આપણે ચેપ્ટરમાં મુગ્ધ. તો મુગ્ધનો અર્થ શું થાય છે? મોહિત થવું. બરાબર, મોહિત થવું એટલે કોઈના ઉપર, કોઈના તરફ આકર્ષાઈ જવું. બરાબર, કોઈના ઉપર મોહિત થઈ જવું, મુગ્ધ બની જવું, જેને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે ફેસિનેટેડ. ત્યાર પછીનો શબ્દ છે તોછડી. બરાબર, તોછડી, કદાચ તમે આ શબ્દ પહેલી વાર સાંભળેલો હશે. તો તોછડી શબ્દનો અર્થ થાય છે તિરસ્કાર ભરી. બરાબર, તોછડી શબ્દનો અર્થ થાય છે તિરસ્કાર ભરી, એટલે એકદમ તિરસ્કાર રીતે, તિરસ્કાર, કોઈનો બહિષ્કાર કરતા હોય, કોઈને અનાદર કરતા હોય એ રીતનું, જેને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે ઇન્સોલેન્ટલી. બરાબર, ત્યાર પછીનો શબ્દ છે ઉપકાર. ઉપકારનો અર્થ થાય છે ભલમનસાઈ. બરાબર, જેને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે બિનોવોલેન્ટ. ઓકે, ત્યાર પછીનો શબ્દ છે કષ્ટ. કષ્ટનો અર્થ થાય છે દુઃખ. બરાબર, જેને ઇંગ્લિશમાં કહે છે પેઇન. ત્યાર પછીનો શબ્દ છે હિંસક. તો હિંસક શબ્દનો અર્થ થાય છે ખૂંખાર અથવા તો હિંસા
करनार, हिंसा करनार हिंसक, खूंखार जेने इंग्लिश में कहेवामां आवे छे वायलेंट। बराबर, तो अहीं आ संपूर्ण चेप्टर नी समझूती अने तेना शब्दार्थ पूरा थाय छे। नेक्स्ट विडियो नी अंदर आपणे तेनी एक्सरसाइज तरफ आगळ वधीशुं। बाय स्टूडेंट्स।